अम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्री स्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तों ने खूब भाव थी जय श्री स्वामी नारायण। श्री हरिचरित्रामृत सागर पूर सातमु तरंग 38मु सद्गुरु आधारानंद स्वामी आ तरंग में सिद्धपुर तीर्थनो महिमा भगवान श्रीहरि स्वमुखे कही रहा है। आ प्रसंग अपने आ तरंग में श्रवण करीशु। श्रीहरि आए पुर मही पुरजन उभे बजार दर्स करन कु भाव कर भीर मचे एक तार। श्री हरि आए पुर मही पुरजन उभे बजार सिद्धपुर समयो करवा जई रहेला श्री हरि माथासूल नामना गाममा पधारिया छे। गामना भक्तो पधारिया छे। गामना मनुष्यो बजारे उभा हता। लोकोने दर्शन करवानो भाव घणो हतो तेथी बजारमां खूब भीड़ मची हती। रस्तामां पण लोको फूलहार पहेरावता हता। श्रीहरि हरिभक्त ने घेराव्या पलंग बिछाव्यो हतो तेना उपर जगजीवन श्रीहरि बैठा। हरिभक्ते अतिशय भावथी श्रीहरिनी केसर चंदनथी अर्चा करी फूलना हार पहेराव्या पछी कपूरथी आरती करी। जेने जेवो भक्तिभाव हतो ते प्रमाणे सारा वस्त्रों अने आभूषणों पहेराव्या। कथा में वारंवार आपणे सांभळीए छीए तमे मंतव्य में सरस लखो छो भाव ए भक्तिनो प्राण छे। भाव विनानी भक्ति प्राण विनाना शरीर जेवी एटले के मर्दा जेवी छे। मर्दा ने कोई साचवे नहीं एने दफनावी दे एने सळगावी दे ए नठारी वस्तु छे। एम भाव विनानी भक्ति पण केवी छे नकामी छे नठारी छे। एनाथी कोई सारू फळ न मळे एवी भक्ति जे करतो होय ए पोतानुं तो बगाड़े पण बीजानुं पण बगाड़े। तमे मर्दाने मूकी राखो तो शुं थाय दुर्गंध आवे अनेक प्रकारना रोगचाळा थाय थाय ने। एवी ज रीते भाव विनानी भक्ति ए प्राण विनाना शरीर जेवी छे मर्दा जेवी छे। एनाथी कोई सारू काम थई शकतुं नथी भले थोड़ू करिए। कथा सांभळीए थोड़ी सांभळीए प्रेम थी सांभळीए भाव थी सांभळीए। सवारे पूजा करिए कलाक न करिए अर्धो कलाक न करिए 15 मिनिट करिए पण अति प्रेम थी करिए। गदगद कंठ थईने करे रोमांच गात्र थईने करे। श्रीजी महाराजे वचनामृत में जे वात करी छे साकरना भरेला थाळ लावी प्रेम थी श्रीहरिनी आगळ धर्या। जेटला भाविक जनो हता तेमणे पण घेर घेर श्रीहरिने पधराव्या। जेने जेवो उपचार मळ्यो तेणे तेवा रूपमां श्रीहरिनी पूजा करी। संध्यानो समय थयो मसालीए मसालो प्रगटावी। જ્યારે બધા ભક્તજનો પૂજા કરી રહ્યા ત્યારે શ્રીહરિ મુકામ ઉપર આવ્યા। શ્રીહરિ પલંગ ઉપર ઊભા રહ્યા નારાયણ ધૂન કરવા લાગ્યા। જ્યારે નારાયણ ધૂન કરી રહ્યા ત્યારે શ્રીહરિ બોલ્યા આપણા સંઘમાં
મહારાજની સાથે ઘણા માણસો છે. ફરીવાર મહારાજ ટકોર કરે છે. આ ટકોર આગળ 2-3 વખત આવી ગઈ છે. ત્યારે શ્રીહરિ બોલ્યા, આપણા સંઘમાં કોઈ અજાણ્યા પુરુષ કે સ્ત્રી આવે તો તેની તપાસ રાખવી, બાઈઓએ બાઈને પારખવી, ઓળખવી નહીં, પારખવી. પારખવી એટલે જાણી લેવી. અજાણી વ્યક્તિ હોય એનો તરત વિશ્વાસ કરવો નહીં. પુરુષોએ પુરુષને ઓળખી લેવો. અને કોઈ અજાણ્યો હાથ આવી જાય તો તેને સંઘમાંથી દૂર કાઢી મૂકવો. મારા આટલા વચનને જરૂર માનજો. આવી રીતે ભગવાન શ્રીહરિએ સહુ કોઈને ટકોર કરી. ઘણીક વાર ઘણા બધા ભક્તોના મનમાં પ્રશ્ન થાય, શા માટે રોજ પૂજા કરવાની, શા માટે રોજ કથા સાંભળવાની? કારણ કે આપણું મન એટલું ચંચળ છે, આપણે એટલા ગાફલ છીએ. આજે કથા સાંભળી હોય ને, એનો પાવર માંડ માંડ 24 કલાક ટકે દાદા, અને 24 કલાક પૂરા એટલે આપણો પાવર પણ પૂરો. અખો કહે આનું કરવું કેમ, ત્રીજે દિવસે એમનું એમ. રમેશ મામા અકસ્માતમાં અક્ષરધામ સિધાવ્યા, આ ઘટના આપ સર્વે જાણો છો. લોયાધામ પરિવારમાં આવી મોટી દુર્ઘટના ઘટી મહારાજની ઈચ્છા, ત્યારે બધા ભક્તો એટલા બધા સાવધાન થયા. અમે દેશમાં હતા, દેશમાં પણ વારંવાર આવી વાતો થઈ. શું? ગાડીમાં બધા બેલ્ટ બાંધો, આગળ બેઠા હોય તો પણ બાંધો, પાછળ બેઠા હોય તો પણ બાંધો. થોડો સમય થાય એટલે પાછા બધા આપણે બેલ્ટ બાંધવાનું ભૂલી જઈએ. હવે સુખકારી વાત પણ નથી સમજાતી તો હિતકારી કે કલ્યાણકારી સમજાય? સહેલું લાગે છે. હું મારો પોતાનો અનુભવ કહું. અમે વિચરણમાં જઈએ, 10 દિવસ 15 દિવસ આ બધા શાસ્ત્રો સવાર સાંજ વાંચવાના ઓછા થઈ જાય. ઉપદેશ ઘણો આપીએ પણ અમારી બેટરી જે ચાર્જ થવી જે ઓછી થઈ જાય, દેખાય આવે. એક દિવસ પણ કથા વિનાનો જાય ને ખબર પડી જાય. કોને? જે જાગૃત આત્મા હોય ને એને ખબર પડી જાય. એટલા માટે આપણા શાસ્ત્ર કહે છે ચેતતા નર સદા સુખી. એટલા માટે આપણા શાસ્ત્રો કહે છે સાવધાની હટી તો દુર્ઘટના ઘટી. વચનામૃત ગઢપુર 1:18 મહારાજ એમ બોલ્યા, આ જે કંઈ બધી ભૂલ થાય છે એમાં ઇન્દ્રિયોનો પણ વાક છે, અંતઃકરણનો વાક છે, પણ મોટામાં મોટો વાક હોય તો ગાફલપણું. જીવમાં શું પડ્યું છે? ગાફલપણું પડ્યું છે. આ ગાફલા એટલી બધી ખતરનાક છે. આવી કથા વાર્તા રોજ સાંભળવાથી આપણી સમજણ મજબૂત થાય છે, અને સમજણ જ્યારે મજબૂત થાય, પાક્કી થાય, તો જ એ કામની. કાચી કેરી તો ખાટી લાગે, માથાના વાળ ખરી જાય. એ કેરી પાક્કી થાય તો જ એની કિંમત વધે, તો જ એ કેરી ખાવાલાયક બને. એમ સમજણ તો આપણા બધામાં છે, પણ કેવી સમજણ છે? કાચી સમજણ. પોપટના જ્ઞાન જેવું જ્ઞાન છે. પોપટિયા જ્ઞાનને વિહારીલાલજી મહારાજે હરિલામૃતમાં વેશ્યાની ભક્તિ કહી. કેવી કહી? આટલી કડવી વાત શાસ્ત્રના આધારે કરી શકાય. નાચનારી સ્ત્રી રાજદરબારમાં આવે, વિહારીલાલજી મહારાજ દ્રષ્ટાંત આપ્યું. એ રાધા કૃષ્ણના કીર્તન ગવાતા હોય અને એના ઉપર એ નાચતી હોય, પણ શું એના મનમાં રાધા કે કૃષ્ણ હોય ખરા? એમ કાચી સમજણ છે ને એ પોપટિયું જ્ઞાન છે, કાચી સમજણ છે ને એ વેશ્યા જેવી છે, કાચી સમજણ છે ને એ જ ઉપાધિનું ઘર છે. કા જેને સમજણ હપુચી નથી એ સુખી છે, અને કા જેને પૂરેપૂરી પાક્કી સમજણ છે એ સુખી છે. આ અધકચડા જ્ઞાનવાળા જેટલા છે ને એ બધા કેવા છે દાદા? હવે આપણો ક્લાસ કેમ આવે? પાકું થઈ ગયું ને હવે?
હસતા હસતા મહાપુરુષોએ વાત કરી છે કે રામને મેળવવા માટે કાં તમારે રાવણ બનવું પડે, જો તમે રાવણ બનો ને તો તમને મારવા માટે રામ આવશે અને મળશે, અથવા તો હનુમાન બનો તો હનુમાન જેવા ભક્તને તારવા માટે રામ આવશે. કાં પૂરો ઠગત બને અને કાં પૂરો ભગત બને, તો એકાદ બાજુ એ ચોક્કસ સ્થિર થાય છે. આપણી મુસીબત એ છે, અધકચરું જ્ઞાન અભિશાપ છે શાસ્ત્રમાં લખ્યું. આપણા શાસ્ત્રની આ સીધી વાત હું બોલું છું, અડધું જ્ઞાન એ અભિશાપ છે, એનું જ નામ અજ્ઞાન, એ જ દુઃખનું કારણ છે. માટે સાવધાની જાગૃતિ વધે એટલા માટે આ રોજ કથા વાર્તા, એટલા માટે શ્રીજી મહારાજ વારંવાર ટકોર કરે છે. માતા પિતા દીકરાની એકને એક વાત કરે, દીકરાને નથી ગમતું, પણ દીકરાઓએ વિચારવું જોઈએ, મા બાપ અમને સાવધાન કરે છે. મા બાપની ટકોર નથી, માતા પિતા અમને આ વાત પાક્કી કરાવે છે. શું કરાવે છે? આપણે રોટલી રોજ ખાઈએ તો જ શરીરમાં બળ રહે છે ને, છોડી દઈએ તો? જરૂરી છે, દેહના પોષણ માટે ખોરાક આહાર જરૂરી છે, એવી જ રીતે આત્માના પોષણ માટે આવી કથા વાર્તા, આવી જ્ઞાન ચર્ચા એવરીડે જરૂરી છે છે ને છે. મહારાજે બધાને સાવધાન કર્યા, બધાને કહ્યું અજાણ્યા માણસનો વિશ્વાસ ન કરતો. એવો કોઈક માણસ કે સ્ત્રી આવી જાય, એને ઉતારામાંથી દૂર કરી દેશો, આ વાત જરૂર માનજો. આમ કહીને શ્રીહરિ ઉત્તમ પ્રેમરસથી થાળ જમવા પધાર્યા. એક પીતાંબર પહેર્યું, હાથ અને ચરણ જળથી ધોયા, સ્વચ્છ રૂમાલથી તેને કોરા કર્યા. પછી શ્રીહરિ સોનેરી બાજોટ ઉપર બેઠા, વરણીએ થાળમાં શીરો અને પૂરી બનાવ્યા હતા, જાત જાતના શાક પણ હતા, તે બધું થાળમાં ભરીને લાવ્યા. શ્રીહરિ તે જમવા લાગ્યા. શ્રીહરિ વડા અને ભજીયાને ભાવથી જમ્યા, શીરો અને પૂરી પણ ભાવથી જમ્યા. આમ જ્યારે ભોજન જમી રહ્યા ત્યારે દૂધ અને ભાત પ્રેમથી લીધા, દૂધમાં થોડી સાકર લીધી, પરમ સ્નેહથી તે જમ્યા. પછી થાળની પ્રસાદી પ્રસન્ન ભાવથી ઘણા જ હેતથી બધા દરબારોને આપી. કરુણાનિધિ કૃપાળુ શ્રીહરિએ હાથ અને મુખ ધોયા, રૂમાલથી હાથ અને મુખ લૂછ્યા, પછી મુખવાસ લીધો. હરિભક્તો ઘણું દૂધ લાવ્યા કે જે ગામના બધા લોકોએ આપ્યું હતું. શ્રીહરિએ જેટલા ડેરા હતા તેમાં બધે દરબારોને દૂધ અપાવ્યું. પછી શ્રીહરિ હસતા હસતા પલંગ ઉપર આવીને બેઠા, મનમાં ઉત્સાહ ઘણો હતો. બધા સંતોને સંભાળવા લાગ્યા, પૂછવા લાગ્યા, બ્રહ્માનંદ સ્વામીનું મંડળ ક્યારે આવશે? કઈ સમાચાર છે? યોગાનંદ સ્વામી એનું મંડળ ક્યારે આવી રહ્યું છે? નિત્યાનંદ સ્વામી, સુકાનંદ સ્વામી ક્યારે પધારી રહ્યા છે? આમ મહારાજ સંતોને યાદ કરવા લાગ્યા. ગુણાત્યાનંદ સ્વામી વાતોમાં કહે, આવા સાધુના આંખથી દર્શન કરીએ તો આંખના પાપ બળી જાય, કાનથી આવા સાધુની વાત સાંભળીએ તો કાનના પાપ બળી જાય, અને મનમાં આવા સાધુને સંભાળીએ તો મનના પાપ પણ બળી જાય. માણસ એકલો બેઠો હોય ને ત્યારે ન સંભાળવાનું ઘણું બધું સંભાળતો હોય. એકાંતમાં બેસીને ભગવાન કે ભગવાનના સંત એને સંભાળી ગદગદિત થાય, પુલકિત થાય, તો ચોક્કસ એના મનના પાપ માત્ર બળી જાય. મહારાજ કેટલા બધા સંત સ્નેહી છે, સંતો પર મહારાજને કેટલો પ્રેમ છે, કેટલા આનંદમાં છે, જુઓ સંભાળવા લાગ્યા. અને સંતો બધા વિસનગરમાં આવી ગયા છે, આવા સમાચાર મળ્યા, તે સાંભળી શ્રીહરિ ખૂબ રાજી થયા. શ્રીહરિ આવીને ક્યારે મળશે, આમ બધા સંતો રાહ જોઈ રહ્યા છે, આવું હરિભક્તોએ મહારાજને કહ્યું. સુખધામ ઘનશ્યામ શ્રીહરિ સંતોની વાત સાંભળી ખૂબ આનંદિત થયા. પછી સિદ્ધપદ એટલે કે સિદ્ધપુર ક્ષેત્ર તેની વાતો કરી. સિદ્ધપુરનું જેવું મહાત્મ્ય હતું તે બધું વિગત કરીને સહુને કહ્યું, અને તીર્થ કરવાનું ફળ જેવું હોય
તેવું વિસ્તારથી સહુને કહ્યું. હવે શ્રીજી મહારાજ સભામાં તીર્થ અને તીર્થયાત્રાનો મહિમા કહે છે. આસિત ભગત, શિક્ષાપત્રીમાં મહારાજે એવું લખ્યું, દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચન કર્તવ્યા નિંદા શ્રવ્યા કદાચન. અમારા આશ્રિતોએ ક્યારેય પણ દેવ, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા સ્ત્રી, સંત અને વેદ વગેરે સત્શાસ્ત્ર આ છ વસ્તુ એની નિંદા કરવી પણ નહીં અને સાંભળવી પણ નહીં, આવી મહારાજે આજ્ઞા કરી. આજે ક્યારેક ક્યારેક કોઈક લોકો અને એમાં પણ ધર્મ જગતના સારા કહેવાતા મહાપુરુષો એકાદ વાતની પુષ્ટિ માટે એકાદ વાતનું એટલી હદ સુધી ખંડન કરી નાખતા હોય. હા, તીર્થયાત્રામાં એકાદ ઘટના ક્યારેક એવી બની હોય, પણ એનો અર્થ એવો ન થઈ શકે કે તીર્થયાત્રા કરવી જ ન જોઈએ. આપણાથી ન થઈ શકે તો પણ એવો અર્થ આપણે ન જ કરવો જોઈએ કે તીર્થયાત્રા કરવી જ નહીં. પાછળ આપણે પ્રસંગ સાંભળેલો, મહારાજ ભુજમાં હતા, સુંદરજીભાઈ સેવા કરતા હતા. સુંદરજીભાઈના ભાઈ હરજીભાઈ અતિ લોભી હતા, પોતે સેવા કરી નહોતા શકતા, અને એમણે જોયું કે બીજા હરિભક્તો આવે, મોંઘી ભેટ આપે, સાધુને રસોઈ આપે, ત્યારે બીજા ભક્તો સેવા કરતા હતા એ જોઈ અવળી વાતો કરવા લાગ્યા કે આ સાધુ તો ત્યાગ અને વૈરાગ્યના માર્ગવાળા છે, આવા સાધુને સારી રસોઈ આપી એના ત્યાગમાં આપણે વિઘ્ન નાખીએ છીએ, આ તો સેવા નહીં કુસેવા કહેવાય, કેવી સુંવાળી વાતો કરી. જોયું, ખબર છે ને પ્રસંગ સાંભળો તો ને. પૂજ્યપાદ ગુરુજીના જીવનમાં એ જોવા મળે. આપ સર્વે જાણો છો, બે ત્રણ વર્ષ થાય કા પુલહાશ્રમની યાત્રા હોય કા તીર્થોની કૈલાસની યાત્રા, માનસરોવરની યાત્રા હમણાં જ આપણે કરી, અને તમને બધાને અત્યારથી સમાચાર આપી દઈએ, 2019માં જુલાઈમાં 21 થી 28 જુલાઈ એટલે કે જુલાઈ મહિનાની અંદર પીયુડા મહારાજનો 5મો પાટોત્સવ અને દાદા ગુરુજીની સ્મૃતિમાં સદગુરુ સ્મૃતિ મહોત્સવ 3 ખૂબ ધામધૂમથી ઉજવાશે. આખો લોયાધામ પરિવાર, ભારત, અમેરિકા, કેનેડા, યુકે, ઇન્ડિયા, બધા જ ભક્તો ભેગા થવાના છે અમેરિકામાં. તમે બધા તૈયારી રાખજો. અને 2020માં ગંગાજીના કિનારે ઋષિકેશમાં એટલી રમણીય જગ્યા છે, ત્યાં તમે બેસો ને, ખાલી 5 મિનિટ બેસો ને, તમારું મન કેટલું શાંત થઈ જાય. મેં તમને વાત કરી હતી, આખા ભારતમાં વિદેશી લોકો આવે છે, પણ એમાં વધારેમાં વધારે વિદેશી લોકો શાંતિ માટે આવે છે, અને સૌથી મોટી સંખ્યા ઋષિકેશની આ જગ્યા છે, જે જગ્યા ઉપર આપણે શિબિર કરવાની છે. અત્યારથી આશ્રમ બુક થઈ ગયો છે, અત્યારથી એના માટે તૈયારી ચાલુ થઈ ગઈ છે. સપ્ટેમ્બર મહિનો છે, 2020ની સાલ છે, અને સપ્ટેમ્બરની 11 થી 17 7 દિવસની શિબિર છે. શિબિર પૂરી થાય, હરિભક્તોની ઈચ્છાને ભાવના હતી, એટલે તુરંત ઋષિકેશથી ચારધામ, બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમનોત્રી એની યાત્રા પણ કરવાની છે. તમે બધા ભક્તો અત્યારથી મેન્ટલી તૈયાર રહેજો, એકવાર જીવનમાં તીર્થયાત્રા કરવી જોઈએ. અહીંયા બેસીને તીર્થની વાત કરીએ, પણ ત્યાં રૂબરૂ જઈએ ને ત્યારે આપણને ખબર પડે કે આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રીહરિ નીલકંઠવર્ણિ રૂપે આ બધા તીર્થોમાં કેમ ફર્યા હશે, કેવી ઘોર તપશ્ચર્યા કરી છે. આપણે આજે જે કંઈ સુખ ભોગવીએ છીએ ને, એ બધાની પાછળ મહારાજ અને મોટા પુરુષોનું આવું તપ છે ને, એનું ફળ છે આ. તીર્થયાત્રા એનો મહારાજે ખૂબ મહિમા કહ્યો. મહારાજ એક સરસ વાત કરે છે, સિદ્ધપુર જેવા તીર્થક્ષેત્રમાં
પુણ્યદાન કરવામાં આવે તો તેનું ફળ કરોડ ગણું થાય છે. કર્દમ ઋષિના પુત્ર કપિલ ભગવાન થયા, જે સિદ્ધોના પણ સ્થાનરૂપ હતા. સિદ્ધપુર નામ જ પડ્યું કપિલજીના નામ ઉપરથી. કર્દમ નામના ઋષિ હતા, પ્રજાપતિ હતા, એમને દેવહૂતિ સાથે લગ્ન થયા. લગ્ન બાદ 9 દીકરીઓ થઈ. 9 પુત્રીના અંતે 10મા દીકરાનો જન્મ થયો. એક સામાન્ય ગ્રહસ્થ હોય કે એક સિદ્ધ ઋષિ હોય, પણ દરેકના હૃદયમાં એક ભાવના તો પડી જ હોય છે કે અમારે ઘેર એક દીકરાનો જન્મ થાય, અમારે ત્યાં એક દીકરી આવે. દરેકને બંનેની ઈચ્છા હોય છે. 10મા પુત્રનો જન્મ થયો. માતા પિતા અતિ પ્રસન્ન થયા અને 10મા પુત્રનું નામ કપિલ રાખ્યું. એ કપિલજી બીજા કોઈ નહીં, ભગવાનનો અવતાર હતા. 5મા અવતાર તરીકે એમનું સ્થાન છે. પોતાના પુત્રમાં હેત હતું. પુત્ર તો પરમેશ્વરનું સ્વરૂપ હતા. મા અને દીકરા વચ્ચે સંવાદ થયો. માતાને સમજાવવા લાગ્યું, આ પુત્ર નહીં, પરમેશ્વર છે. મા મટી ગઈ અને એક ભક્ત બની ગઈ, જેવી રીતે ભક્તિ માતા અને બાલપ્રભુ ઘનશ્યામ. એમનો અંતિમ સંવાદ એટલે હરિગીતા. સત્સંગી જીવનનું હૃદય કહેવાય, સત્સંગી જીવનનો પ્રાણ કહેવાય. હરિગીતાના 5 અધ્યાય જો આપણે વાંચીએ, સાંભળીએ, આખા સત્સંગી જીવનનો સાર એમાં મળી જાય. 4 અધ્યાયમાં ધર્મ ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય એની વાત કરી. 5મા અધ્યાયમાં એ ચારે ચાર સાધનની સિદ્ધિ માટે 4 સાધન જેમાં હોય એવા એકાંતિક સંત એનો સમાગમ કરે. 4 સાધન સિદ્ધ થાય અને 4 સાધન સિદ્ધ થઈ ગયા, એકાંતિક થયો. એકાંતિક થયો એટલે છતે દેહ અક્ષરધામમાં બેસી ગયો. આખી હરિગીતા પૂરી. 5 અધ્યાય છે. માતા દેવહૂતિએ એવી જ રીતે ભક્ત બની, પોતાના પુત્રને પરમેશ્વર માની. પ્રશ્નો પૂછ્યા, સંસારનું સત્ય શું છે, સંસારમાં જાણવા જેવું શું છે. અને પુત્ર એવા કપિલજીએ માતાનું હિત કરવા માટે દિવ્ય જ્ઞાન આપ્યું, જે જ્ઞાનને સાંખ્ય જ્ઞાન કહેવામાં આવે છે. અને એ જ્ઞાન માટે ગુણાત્યાનંદ સ્વામી એમ બોલ્યા, સાંખ્ય વિના તો અડધો સત્સંગ છે. સ્વામી કહે સાંખ્ય છે તે તો આંખ છે. સ્વામી કહે સાંખ્ય વિચાર ભગવાનના ભક્તે હંમેશા કરવો. સાંખ્ય વિચાર એટલે કે આ જગત ભલે દેખાય છે છતાં બધું નાશવંત છે. આત્માને પરમાત્મા ભલે દેખાતા નથી છતાં એ અવિનાશી છે, એ શાશ્વત છે. આવું દિવ્ય સાંખ્ય જ્ઞાન કપિલજીએ પ્રગટ કર્યું. માતાએ શ્રવણ કર્યું. ભગવાન થકી જ્ઞાન શ્રવણ કરી અને મા મુક્તિના અધિકારી બન્યા. આ દિવ્ય ઘટના સિદ્ધપુરમાં બની. કપિલજીનું એક નામ હતું સિદ્ધ. સિદ્ધ નામ હોવાને કારણે તીર્થનું નામ પડ્યું સિદ્ધપુર. કર્દમ ઋષિએ અને દેવહૂતિએ આ સ્થાનમાં ઘણું તપ કર્યું હતું. તેમના પુત્રરૂપે ભગવાન કપિલજી અવતર્યા અને તેમણે માતા દેવહૂતિને સર્વોચ્ચ જ્ઞાન આપ્યું હતું. દેવહૂતિએ તે જ્ઞાન સાંભળીને હૃદયમાં પ્રગટ ભગવાનને ધાર્યા. જેવા પ્રગટ ભગવાન હતા તે મૂર્તિનું ધ્યાન કર્યું. ભગવાનના અંગ અંગને પોતાના હૃદયમાં ધારી લીધા. જેવી બહાર ભગવાનની મૂર્તિ હોય તેવી અંતઃકરણમાં ધ્યાનથી સ્થિર કરી. જ્યારે તેમને ધારણા પરિપક્વ થઈ ત્યારે દેહની વિસ્મૃતિ થઈ ગઈ. 18 દિવસ સુધી શરીરની વિસ્મૃતિ રહી. તેઓ સરસ્વતીને કિનારે ગયા. તેમનો દેહ સરસ્વતી રૂપ થઈ ગયો. આવી અતિ આશ્ચર્યની બાબત બની. દેવહૂતિ માતાનો દેહ જળરૂપ બની ગયો અને જીવ દિવ્ય ગતિને પામ્યો. તરત જ તેઓ દિવ્ય ધામમાં ગયા. આ આશ્રમ આવો તપરૂપ છે. આ તપરૂપ આશ્રમ અમને બહુ ગમે છે. ભગવાન શ્રીહરિને તપ અતિશય વાલું છે, ત્યાગ અતિશય ગમે છે. તપ કરે જે ત્યાગનો માર્ગ લેતા હોય એ બધા મહારાજને અતિશય પ્રિય થાય છે. અત્યારે શ્રાવણ મહિનામાં લોયાધામ પરિવારમાં કેટલી મોટી સંખ્યામાં સંતો અને હરિભક્તો તપ કરી રહ્યા છે. મહારાજને રાજી કરવા માટે, પૂજ્યપાદ ગુરુજીને રાજી કરવા માટે ધન્ય છે. જે તપ કરે છે એના પર મહારાજ ખૂબ રાજી થાય છે. અમારા ઘનશ્યામ દાદા 73 યર ઓલ્ડ,
આસિદ ભગત આ બધા ચાંદ્રાયણ કરે છે, વંદન કરવાનું મન થાય ને દાદા, દસ દસ બાર બાર કલાક, ચૌદ ચૌદ કલાક સ્ટોરમાં જોબ કરવાની અને આવું તપ કરવાનું. અને આવી બધી વાતો સાંભળી બીજા ઘણા બધા ભક્તોને પ્રેરણા પણ મળે છે. એક સારા હરિભક્ત કથા સાંભળે છે, રોજ કથા સાંભળે છે, જન્મથી જ હરિભક્ત છે, મોટા મોટા મંદિરોમાં મોટા મોટા સાધુના આશીર્વાદ લીધા છે, ઘરમાં પ્રસાદીની પેટી છે, એવા હરિભક્ત સારા સત્સંગી એમણે મને વાત કરી હમણાં જ કે સ્વામી, મારી જિંદગીમાં આ શ્રાવણ મહિનામાં એકાદશી આવી, પહેલી એકાદશી મેં કરી. તમે સમજ્યા મારી વાત? હવે ગાડી ક્યાં ચડી? પાટા ઉપર ચડી કહેવાય આને. શિક્ષાપત્રીમાં મહારાજે જે જે આજ્ઞાઓ કરી છે એ જેટલી આપણે પાળીએ છીએ એટલા આપણે સાચા સંત કે ભક્ત છીએ, અને જેટલા નથી પાળી શકતા એટલી હજી કસર ટાળવાની બાકી છે. બીજું કંઈ આપણાથી થાય કે ન થાય, પણ એકાદશી તો એવું વ્રત છે મહારાજની કમ્પલસરી આજ્ઞા છે. બાળક હોય કે વૃદ્ધ હોય, સશક્ત હોય કે અશક્ત હોય, હા ફરાળ કરીને કરો, એકવાર નહીં અનેકવાર ફલાહાર કરો. હવે તો બટેકાની ચિપ્સ અને મોરીઓ કેટલું બધું બને છે ફરાળમાં. કહેવાનું શું, તપ મહારાજને ગમે છે, મહારાજ એમ કહે આ તપરૂપ આશ્રમ અમને વાલો છે, એક વખત જઈને તેનું સેવન કરીશું ત્યારે હૃદયમાં શાંતિ થશે. ત્યારે શ્રીહરિના વચન સાંભળીને સહુ દરબારો બોલ્યા. હવે સરસ મજાની વાત, મહારાજે જ્યારે અતિશય વર્ણન કર્યું, તીર્થનું મહિમા, તીર્થના મહિમાનું ગાન કર્યું, ત્યારે દરબારોએ હાથ જોડીને કહ્યું, મહારાજ સહુ દરબારો બોલ્યા, મૂર્તિમાં અમને બધું દેખાય છે એટલે મૂર્તિ વિનાનું બીજું બધું અમને ઠીક નથી લાગતું. હા મહારાજ, તમારી આજ્ઞા છે એટલે અમે કરીએ છીએ. વિવિધ પ્રકારના તપ, વ્રત અને તીર્થ તેમનો કોઈ પાર જ નથી. કેટલા બધા તીર્થો છે, કેટલા બધા વ્રતો છે, હવે જો બધા કરવા જઈએ તો શું થાય? માનસરોવરની યાત્રા વખતે ગુરુજીએ પૂછ્યું, ફરીવાર કોણ કોણ આવશો? હરિભક્તોએ બધા હાથ જોડીને કહ્યું, ગુરુજી આ તો તમે પધાર્યા છો ને, એટલે આ માનસરોવર છે, બાકી તો. હરિભક્તોની આ વાત સાંભળજો, આ મૂર્તિના સાક્ષાત્કાર માટે જે કંઈ કરવું તે બધું સત્ય છે. તપવ્રત તીર્થ વિધિ નાના યહ મૂર્તિ હિત કરતરહાના, તપવ્રત તીર્થ કો ફલ હે ઈતા, પ્રગટ મૂર્તે કબ હું મલેતા, પ્રગટ મૂર્તે કબ હું મલેતા. તપવ્રત તીર્થ કો ફલ હે ઈતા, પ્રગટ મૂર્તે કબ હું મલેતા. હે મહારાજ, આ મૂર્તિનો સાક્ષાત્કાર થાય એટલે કે પ્રગટ ભગવાન મળે, એના માટે જ તપ, વ્રત અને તીર્થ તે અનેક પ્રકારે કરતા રહેવા જોઈએ. વ્રત, તપ અને તીર્થનું ફળ પણ એટલું જ છે, પ્રગટ ભગવાનની મૂર્તિ ક્યારેક મળી જાય. હવે અમને આ મૂર્તિ મળી ગઈ હોય તો મૂર્તિને મૂકી અમે તપ વ્રત કરવા રખડીએ એ બરાબર કે આ મૂર્તિનો લાભ લેવો જોઈએ? શું કરવું જોઈએ દાદા? સાધન અને સાધ્ય એનો વિવેક ક્યારેય ચૂકવો જોઈએ નહીં. જીવનમાં આ નાની વાત પણ દરેક બાબતમાં સમજવા જેવી છે. સાધ્ય છે ભગવાન, સાધ્ય છે સત્પુરુષ. કેવી સરસ મજાની વાત આવી, જુઓ ક્યારેક ક્યારેક શું થાય. મહારાજ જમવા બેઠા છે, મુક્તાનંદ સ્વામી બાજુમાં વીંઝણો ઢોળી રહ્યા છે, અને એવામાં એક નાના સંત દર્શન કરવા પધારે. સ્વામીએ પરિચય આપ્યો, મહારાજ સાધુ નાના છે, આજે ઉપવાસ કર્યો છે, ઘણા તપસ્વી છે. શ્રીજી મહારાજ તપ સાંભળે એટલે ખૂબ રાજી થાય. મહારાજે કહ્યું, સાધુરામ આવો આવો, તમને ઉપવાસનું ફળ પણ આપીએ છીએ અને મારો પ્રસાદીનો થાળ પણ આપીએ છીએ.
સાધુ આગળ ન વધ્યા, હાથ જોડ્યા અને મહારાજને કહ્યું, મહારાજ આજે નક્કી તમારા થાળમાં માયાએ પ્રવેશ કર્યો છે, તમારા થાળરૂપી માયા દ્વારા આજે મારા ઉપવાસરૂપી તપનો ભંગ થઈ રહ્યો છે, માટે તમે ગમે એવી પરીક્ષા કરશો પણ હું મારા ઉપવાસનો ભંગ થવા દઈશ. મહારાજે બે ચાર વાર કહ્યું, પેલા સાધુ તો એવી બધી વાતો કરવા લાગ્યા. મુક્તાનંદ સ્વામીએ કહ્યું, મહારાજ આ ઝાડ જેવો છે, ઝાડ જેવો, છોડો, આને નહીં સમજાય. એને પ્રસાદીનો મહિમા નથી, રાજીપાનો મહિમા નથી, આશીર્વાદનો મહિમા નથી, એને મહિમા કેનો છે? ખાલી તપનો. અને આવા સાધન પ્રિય લોકો માટે મુક્તાનંદ સ્વામીએ કડવી વાત બહુ ઓછી કરી છે, પણ કરી એકવાર. સ્વામિનારાયણનું એ સ્મરણ કરતા અગમ વાત ઓળખાણી રે. પ્રભાત્યામાં મંગળ રૂપ પ્રગટને મેલી પરોક્ષને ભજે જે પ્રાણી રે, એ તપ તીર્થ કરે દેવ ડેરા, તપ તીર્થ કરે દેવ ડેરા, હે મન ન ટળે મસાણી રે. મુક્તાનંદ સ્વામી એમ કહે છે, ગમે એટલું તપ કરે, ગમે એટલા તીર્થ કરે, ગમે એટલી યાત્રાઓ કરે, એનાથી કંઈ પૂરું નથી થવાનું. આ બધું કરવાનું છે, આ બધા સાધન છે, પણ સેના માટે? તીર્થે જવું સદ ગુરુ શોધવાને. તીર્થમાં જવું, સારા સંતને શોધવા, અને સારા સંત મળે ને પછી પલાઠી મારી અને સાધુની વાત સાંભળી જીવનમાં ઉતારી ધન્ય બની જવું, પછી રખડ્યા ન કરવું, ભટક્યા ન કરવું. સાધન કરવા, પણ સાધ્ય મળી જાય ને પછી સાધનને છોડી દેવા. આ સિદ્ધાંત છે, સમજ્યા તમે? ઘણીક વાર શું થાય છે, આપણે એટલા બધા સાધન પ્રિય બની જઈએ કે સાધ્ય ભગવાન એ મળતા હોય ને તો પણ ગુમાવી દઈએ, સંત અને ભક્ત એને કુરાજી કરી નાખીએ. તપ વ્રત અને તીર્થો કર્યા સિવાય બધાને ક્યારેય મૂર્તિ નથી મળતી, એનો મહિમા ચોક્કસ છે, પરંતુ જેને મૂર્તિ મળી ગઈ હોય એના માટે હવે આ બધું સાધન કરવું યોગ્ય નથી. જ્યારે પ્રગટ મૂર્તિ આવીને મળી ગઈ ત્યારે તો તે પ્રગટ મૂર્તિ જેમ કહે એમ કરવાનું, એ જ મોટું સાધન છે. માટે મહારાજ અમે આ તીર્થયાત્રા કરવા આવ્યા છીએ, પણ આપની આજ્ઞા છે એટલા માટે. તપવ્રત તીર્થ કરે બિન કબહું, તપવ્રત તીર્થ કરે બિન કબહું, મૂર્તિ યહ મિલત નહીં હે સબહું, મૂર્તિ યહ મિલત નહીં હે સબહું, પ્રગટ મિલે જબ મૂર્તિ આયે, મૂર્તિ કહે ત્યું કર નાહી તાય, મૂર્તિ કહે ત્યું કર નાહી તાય. તપ વ્રત આ બધા સાધનો મૂર્તિ મળે એટલા માટે કરવાના છે, ભગવાન મળે એટલા માટે કરવાના છે, સંત મળે એટલા માટે કરવાના છે. અને સંત અને ભગવાન જ્યારે મળી જાય ને ત્યાર પછી તો એ જેમ કહે ને એમ કરવાનું છે. પછી એ ભગવાન સંતને છોડી તપ તીર્થ યાત્રા એમાં જો રખડ્યા કરે, ભટક્યા કરે, તેનો ઉદ્ધાર ક્યારેય થતો નથી. મૂર્તિ કો કહ્યો ન કરે જે હા, મૂર્તિ કો કહ્યો ન કરે જે હા, મૂર્તિ મિલે કો નહીં ફલતે હા, મૂર્તિ મિલે કો નહીં ફલતે હા. પ્રગટ મૂર્તિ મળે અને પછી એ મળે, પછી એ જેમ કહે એમ જો ન કરે ને તો તેને મૂર્તિ મળ્યાનું કોઈ જ ફળ નથી મળ્યું. સંત મળે પણ સંત કહે એમ જો ન કરે ને તો સંત મળ્યા એનું એક પણ ટકો ફળ એને મળ્યું નથી. ઘરમાં ગાય લાવો પણ ગાયનું દૂધ ક્યારેય પીધું જ નથી તો કોઈ ફળ મળ્યું કહેવાય? એમ સંત મળ્યા
પણ સંતની આજ્ઞા પ્રમાણે કશું જ નથી કર્યું તો સંતની પ્રાપ્તિનું કશું ફળ તમને મળ્યું? એકવાર એની વચન અનુવૃત્તિ એ પ્રમાણે જીવન જીવવાનું શરૂ કરો અને પછી જીવનમાં લાભ જુઓ, ફાયદાઓ જુઓ. પ્રગટ મૂર્તિ અને મૂર્તિના બધા વચનો એક કરીને સમજવા જોઈએ. એટલે કે ભગવાનની મૂર્તિ સાગરમાં આ વાત અનેકવાર આવી. ભગવાનની મૂર્તિ, ભગવાનનું ધ્યાન, ભગવાનનું વચન અને ભગવાનના ચરિત્ર ભલે ચારે જુદા છે પણ ચારેનું ફળ એક સરખું છે. શું આવી વાત? પ્રગટ મૂર્તિ અને મૂર્તિના બધા વચનો એક કરીને સમજવા. એટલે કે મૂર્તિનું સુખ લેવું છે તો ભગવાનની વચન એટલે આજ્ઞા માનવી પડશે. આજ્ઞા કેટલી માની શકે? મૂર્તિનો જેટલો મહિમા હૃદયથી સમજ્યો હોય એટલી. અરસપરસ છે આજ્ઞા અને ઉપાસના. શ્રીહરિએ દરબારોના આવા વચન સાંભળ્યા તેથી ખૂબ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા, આવી સમજણ જેને રહે તેને પાક્કો હરિભક્ત જાણવો. આ સાચી સમજણ છે. કઈ? કે સાધ્ય મળી જાય પછી સાધન કરતા હવે સાધ્યને પકડીએ. ઈષ્ટદેવના સ્વરૂપના જ્ઞાનને જીવનદોરી સમજવી જોઈએ. ઈષ્ટદેવની નજર કંઈક અલગ જ છે. તેઓ તો ધીરે ધીરે ભક્તને નોર ઉપર ચડાવે છે. બીજા મતોમાં પણ જે સારી રીતો હોય તેને પણ થોડી થોડી ગ્રહણ કરે છે. જોયું? બીજા મતોમાં પણ શ્રીજી મહારાજ ભક્તોને તીર્થયાત્રા કરાવતા, ઉત્સવ સમયાઓ કરાવતા, પણ આ બધું કરાવીને અંત્ય શું કરતા? એને પોતાની મૂર્તિમાં જોડતા, એને પાક્કા હરિભક્ત બનાવતા, એની સમજણમાં કચાસ હોય તો કાઢતા. બીજા મતોમાં પણ જે સારી રીત હોય તેને થોડી થોડી ગ્રહણ કરે છે. હમણાં ગુરુજી એવી સરસ ટકોર કરી, એટલી જોરદાર ટકોર કરી, આખી દુનિયાનું અવળું મેથેમેટિક્સ છે, મારું એટલું સારું. આનું જ નામ અભિમાન. આવા અભિમાનમાં જેટલા પડ્યા ઘણીવાર વિનાશ થાય છે. ખરેખર મારું એટલું સારું હોવું જોઈએ, પણ સાથે સાથે સારું એટલું મારું. બીજામાં કંઈક સારું હોય ને તો પણ આપણે સ્વીકારી શકવા જોઈએ. આવું જો ન સ્વીકારી શકીએ ને તો ક્યારેક મોટી આપત્તિ આવે છે. ભગવાન હતા તેમ છતાં બીજાના મતની સારી વસ્તુ સ્વીકારી. શિક્ષાપત્રીમાં શું લખ્યું? સેવાની રીતિ, ઉત્સવની રીતિ મહારાજે વૈષ્ણવોની સ્વીકારી. વિશિષ્ટાદ્વૈત મત રામાનુજાચાર્યજીનો બોલો સ્વીકાર્યો. પંચાયતન બરાબર, એટલે પંચદેવ, વિષ્ણુ, શિવ, પાર્વતી, ગણપતિ, સૂર્યનારાયણ એને આદર થકી માનવા માટેની આજ્ઞા કરી. શા માટે? ભગવાન સ્વામિનારાયણ વૈદિક સંસ્કૃતિના પોષક અને પ્રવર્તક છે. જો આ પાયો હલી જશે, આ સંસ્કૃતિનો પાયો હચમચી જશે તો આખી ઇમારત જે ઊભી છે ને એ નીચે પડી જશે. મોટા ભાગના માણસોએ પાયા ઉપર પ્રહાર કર્યા છે. આ કળિયુગના જીવો જાજુ આ કરી રહ્યા છે. આજે પણ આવું થઈ રહ્યું છે. ભગવાન સ્વામિનારાયણના સંતો અને ભક્તો કહેવાતા હોય અને બેફામ એવા શબ્દો બોલતા હોય કે જેનાથી આખા સંપ્રદાયની ગરિમા હણાતી હોય, આખા સંપ્રદાયનું ખરાબ દેખાતું હોય. આ સંપ્રદાયના સંત કે ભક્ત છે પણ એ કલંક પાત્ર છે. મારું જ સારું આવી ભાવના આવે ને એમાંથી આ બધું ઊભું થાય છે. પણ ઘણીવાર આપણે વિચારવું જે સારું એટલું મારું. તેમાં જેટલું જીવનસત્વ હોય તેટલું ઈષ્ટદેવ ખેંચી લે છે. એટલે બીજા બધા મતોમાં સત્વવિહીન જે હોય તેને ખેંચીને શું કરવું? કામની વાત મહારાજ સ્વીકારી લેતા. અત્યંત બળવાન હોય તો પણ પ્રાણ વિનાનો સિંહ શું કરી શકે? મરેલો સિંહ શું કરી શકે? મરેલી ભક્તિ શું કરી શકે? મરેલો ધર્મ શું કરી શકે? મરેલી સમજણ શું કરી શકે? બોલો. તેનાથી તો કૂતરા પણ ડરતા નથી. કોનાથી? મરેલા સિંહથી. એમ મરેલી ભક્તિ વિચારી આપણે, મરેલો ધર્મ વિચારવું જોઈએ આપણે, મરેલી સમજણ એનાથી કશું થવાનું નથી. આપણી સમજણને જાગૃત કરીએ, આપણી સમજણને મજબૂત કરીએ, આપણી સમજણને પાક્કી કરીએ. આ કથા દ્વારા આ બધું કરી શકાશે.
એક હરિભક્ત એકાદશી નથી કરતા, એણે કરવાની શરૂ કરી. જે એકાદશી કરે છે એમાંથી કોઈ ચાંદ્રાયણ શરૂ કર્યા, જે ચાંદ્રાયણ કરે છે એમાંથી કોઈ ઋષિ ચાંદ્રાયણ શરૂ કર્યા. કંટકીમાં લેબેનનમાં રહેતા હિતેશ ભગત ઘણા ઓછા વર્ષોનો સત્સંગ છે, જે થોડા વર્ષોનો સત્સંગ છે, પણ દાદા ઋષિ ચાંદ્રાયણ કરે છે અત્યારે. ધન્યવાદ આપવાનું મન થાય, આ બધા ભક્તો આવું તપ કરે છે અને તપ જોઈને તો મહારાજ રાજી છે, ગુરુજી રાજી છે, એટલે તો લોયાધામ પરિવારમાં તમે જો આનંદ આનંદ અને આનંદ છે. અત્યારે જેટલા ભક્તો તપ વ્રત કરી રહ્યા છે, બધા ભક્તોનું લિસ્ટ હાર્દિક ભગત બનાવી રહ્યા છે, પુરુષો અને સ્ત્રી ભક્તો બધાનું, તો હાર્દિક ભગત બધાનું લિસ્ટ બનાવી રહ્યા છે, એટલે બધા જ ભક્તો પોતાનું નામ હાર્દિક ભગત સુધી પહોંચાડવા પ્રયત્ન કરજો. તમારા ફોર્મ ઉપરથી, તમારા રેકોર્ડ ઉપરથી ભગતે લિસ્ટ બનાવ્યું છે, પરંતુ કોઈનું લિસ્ટમાં નામ રહી ન જાય એટલા માટે આ વાત કરું છું. અત્યંત બળવાન હોય તો પણ પ્રાણ વિનાનો સિંહ શું કરી શકે, તેનાથી તો કૂતરા પણ ભયભીત નથી થતા. મોટાના વિચારોને તો જે મોટા હોય તે જાણી શકે, બીજા થોડી બુદ્ધિવાળા શું જાણે. સર્વ લોકોનો જેમાં મોક્ષ રહ્યો હોય તે વાત સૌથી ઉત્તમ કહેવાય. સાંભળજો, વૈદિક સંસ્કૃતિનો પાયો આ છે. સર્વ લોકોનો જેમાં મોક્ષ રહ્યો હોય, એક વ્યક્તિનું સારું હોય એવી તો ઘણી બધી વાત હોય, બે વ્યક્તિનું સારું હોય એવું ઘણી બધી વાત હોય, બધાનું જેમાં સારું હોય એને કેવી વાત કહેવાય? ઉત્તમ કહેવાય. આપણી વૈદિક સંસ્કૃતિ સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, દરેક સુખી થાય, દરેક કલ્યાણને પામે, આ દુનિયાનો કોઈ જીવ દુઃખી ન થાય, આવી ભાવનાવાળી હતી. એટલે આ પૃથ્વી ઉપર શાંતિ સુખ બધું જ હતું. પછીની સંસ્કૃતિ કેવી આવી આપણે ચર્ચા કરવી નથી જાહેરમાં, કે આનો જેણે આશરો કર્યો એ સારા છે, પણ આનો આશરો જેણે ન કર્યો એ બધા પૃથ્વી ઉપર રહેવા લાયક નથી, એને મારી નાખો એમાં પુણ્ય છે. આવી સંસ્કૃતિઓ આવી, અત્યારે જાણો છો તમે બધા. અને આવી સંસ્કૃતિ એમાંથી કેટલી મોટી વિકૃતિ ઊભી થઈ, આખો આતંકવાદ જન્મ્યો. ધર્મના નામે, ધર્મની ગેરસમજણમાંથી ઊભી થયેલી વિકૃતિ, એનું નામ આતંકવાદ છે. લોકોને મારવામાં પુણ્ય સમજે છે, લોહીની નદી વહે એમાં પુણ્ય સમજે છે, પરસ્ત્રીને હરણ કરી એને ધર્મભ્રષ્ટ કરવામાં આ લોકો ગૌરવ સમજે છે. આ તે શું ધર્મની રીત છે? પણ ચાલી રહ્યું છે, ધોળે દિવસે ચાલી રહ્યું છે, મોટા પ્રમાણમાં ચાલી રહ્યું. વિચારો તો કરા. સર્વ લોકોનો જેમાં મોક્ષ હોય તે વાત સૌથી ઉત્તમ કહેવાય. જે મોટા હોય તેને ફેરફાર બતાવીને પણ જીવનો મોક્ષ કરવો, એવું એક તાન હોય છે. અને આ બાબત સિદ્ધાંત છે, આ સિદ્ધાંતની વાત છે. આવું તો જે ઓળખતા હોય તે જાણતા હોય છે, પૂરા પરિચય વિનાનો મનુષ્ય અંધ કહેવાય તેને એ વાત મનાય નહીં. તેને તો સંતો જે હિતની વાત કહે છે તે પણ ક્યારેય સમજાતી નથી. શ્રીહરિ આટલી વાત કહીને પછી પોઢી ગયા. પ્રભાત સમયે ઉઠ્યા, શૌચ જઈને દાંતણ કર્યું, પછી તત્કાળ સ્નાન કર્યું, બધો પૂજાનો વિધિ કર્યો અને પછી ભક્તવત્સલ કૃપાળુ શ્રીહરિએ તત્કાળ જવા માટે તૈયારી કરી. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રીહરિચરિત્રામૃત સાગરના સપ્તમ પૂરમાં સિદ્ધપુર તીર્થનો મહિમા અને પ્રગટ શ્રીહરિના સ્વરૂપની નિષ્ઠા, એ નામે 38મો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજ.